ગુડ મોર્નિંગ। ગયા વિડીયો લેક્ચરની અંદર આપણે ઉદ્વિકાસના પુરાવાઓની વાતો કરેલી છે। આખા ચેપ્ટરની અંદર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક કહી શકાય, એમસીક્યુ પૂછાય છે અને એના પછી જે આના પછીનો ટોપિક જે અનુકૂલિત પ્રસારણ છે એમાંથી પણ પૂછાય છે કે પછી આજના ટોપિકની વાત કરીએ નૈસર્ગિક પસંદગીનું સિદ્ધાંત કે એની ઉદાહરણ, એના અંદરથી પણ ઘણી વખત મોટાભાગેના એમસીક્યુ પૂછાય છે, તો એટલા થોડું ધ્યાનમાં રાખવાનું રહેશે। ગયા લેક્ચરમાં આપણે જોયું રચના સદસંગો અને કાર્ય સદસંગોની વાત કરી, અપસારી ઉદ્વિકાસ અને કેન્દ્રાભિસારી ઉદ્વિકાસની વાતો કરી। જેમાં આપણે કેન્દ્રાભિસારીની વાત કરી, જેમાં કાર્ય સદસ રચનાઓ એટલે કે એની અંદર કાર્યો કેવા છે? સમાન, પરંતુ રચના કેવી છે? જુદી જુદી રચના છે, કાર્ય સમાન। જ્યારે રચના સદસંગોની અંદર રચના સરખી છે પરંતુ એના કાર્યો કેવા છે? જુદા જુદા છે, જેને સમમૂલક અંગો તરીકે પણ ઓળખવામાં આવે છે। બધા નામથી ધ્યાનમાં રાખવાનું છે। રચના સદસંગો અથવા તો સમમૂલક અંગો અથવા તો કેન્દ્રાભિસારી અપસારી ઉદ્વિકાસ। ઓકે, કેન્દ્રાભિસારી એટલે તો કાર્ય સદસ રચનાઓ, કાર્ય સદસ અંગો, પણ અપસારી ઉદ્વિકાસ એટલે સમમૂલક કે રચના સદસ અંગો, એ અપસારી ઉદ્વિકાસ કહેવામાં આવશે। આગળ વાત કરીએ નૈસર્ગિક પસંદગીનું ઉદાહરણ। નૈસર્ગિક પસંદગીનું ઉદાહરણ અથવા તો પ્રાકૃતિક પસંદગી એવું તરીકે પણ ઓળખવામાં આવે છે। જોઈએ આપણે પ્રાકૃતિક પસંદગી દ્વારા ઉદ્વિકાસનું સમર્થન કરતું એક રસપ્રદ અવલોકન ઇંગ્લેન્ડથી મળે છે। તો આ એક એમસીક્યુ ધ્યાનમાં રાખવાનું, ઇંગ્લેન્ડથી મળે છે, જેમાં 1850માં એકત્રિત કરવામાં આવેલ ફૂદા, ફૂદા એટલે કે એક જીવડું જોવા મળે છે, જે ફૂદા એટલે કે ઔદ્યોગિકરણ પહેલા, ઉદ્યોગો સ્થપાયા તે પહેલા વૃક્ષ ઉપર સફેદ પાંખોવાળા ફૂદા એ ઘેરી પાંખોવાળા અથવા તો મેલેનાઇઝ્ડ ફૂદા કરતાં વધુ મળતા હતા। ઘેરી પાંખોવાળા ફૂદાનું જ બીજું નામ શું કીધેલું છે? મેલેનાઇઝ્ડ ફૂદા। શું કીધેલું છે? ઘેરી પાંખવાળા ફૂદા એટલે જ શું? મેલેનાઇઝ્ડ ફૂદા। જો કે સમાન વિસ્તારમાંથી એકત્રીકરણ કરવામાં આવ્યું, પરંતુ ઔદ્યોગિકરણ બાદ એટલે કે 1920માં આ જ વિસ્તારમાં ઘેરી પાંખવાળા ફૂદા વધુ જોવા મળ્યા, એટલે કે પ્રમાણ વિપરીત હતું। એટલે કે ઉદ્યોગો સ્થપાયા એના કારણે ફૂદાનો જે કલર છે, કલર ચેન્જ થઈ ગયો અને કેવા બની ગયા? ઘેરી પાંખવાળા ફૂદા। ઔદ્યોગિકરણ બાદ જે ધુમાડો અને મેશને કારણે ફૂદા જેના ઉપર બેસતા હતા તે ઝાડના થડ અને શાખાઓ ઘેરી બની અને તેમાં બેઠેલા ઘેરી પાંખવાળા ફૂદા તેના ભક્ષકોને દેખાતા નથી। આ એક પ્રકારનું અનુકૂલન થયું કે શરૂઆતમાં જે સફેદ પાંખવાળા હતા, જે ધુમાડા મેશ એના કારણે જે એનું ઝાડ હતું, વૃક્ષ, એ કેવું હતું? કયા કલરનું હતું? તો બ્રાઉન જેવા કલરનું। તો એની ઉપર બેસેલા ફૂદાઓ દેખાતા નહીં ભક્ષકોને। તેનાથી ઉલટું પશ્ચાદભૂ એટલે કે બેકગ્રાઉન્ડ ઘેરું હોવાથી સફેદ પાંખવાળા ફૂદા ભક્ષકોને પારખી શકતા, એટલે કે ભક્ષકો તેને વધુ ખાવા લાગ્યા। તેથી તેઓની સંખ્યા ઘટી। સફેદ પાંખવાળા ફૂદા ઘટી ગયા। જે કયા ઉદ્વિકાસ થાય તાત્કાલિક થોડી થવાનું, ઘણા બધા તો સફેદ પાંખવાળા રહેવાના અને ઘણા બધા જે છે ઘેરી પાંખવાળા જોવા મળવાના, જેમાંથી સફેદ પાંખવાળા ફૂદા જે છે ભક્ષકોને દેખાય એટલે એનું ભક્ષણ થઈ ગયું। જ્યારે ઘેરી પાંખવાળા ફૂદા ઝાડના થડ પર બેસશે તો એ દેખાશે નહીં, એટલે એ બચી જવાના। આમ ઘેરી પાંખવાળા ફૂદાને મેલેનાઇઝ્ડ ફૂદા કહેવાય છે। જ્યાં ઔદ્યોગિકરણ ન થયું, જેમ કે ગામડામાં ઉદ્યોગો સ્થપાયા ન હતા, તો ત્યાં આજે પણ સફેદ પાંખવાળા ફૂદા વધુ જોવા મળે છે। જોયું? એટલે ફૂદાનો જે કલર ચેન્જ થવાનું કામ એ શું થયું? એક પ્રકારનું ઉદ્વિકાસ થયું, એક પ્રકારનું પોતે અનુકૂલન સાધ્યું, જે ફૂદાએ કલર ચેન્જ કરીને પોતાના રક્ષણ માટેનું એવું કહી શકાય આપણે। જે શરૂઆતમાં સફેદ રંગના હતા, જે પોલ્યુશનના કારણે કેવા રંગના બની ગયા? ઘેરા રંગના બની ગયા। ઔદ્યોગિકરણના કારણે જે ગામડામાં એનું પ્રમાણ ઓછું હતું ઉદ્યોગોનું, તો ત્યાંના ફૂદાઓ કેવા રહ્યા? સફેદ પાંખવાળા જ રહ્યા। સમજમાં આવે છે? ખ્યાલ આવશે તમને લોકોને? ઓકે, આગળ વાત કરીએ। હવે વાત કરીએ તો લાઇકેન। હવે લાઇકેન કેવી જગ્યાએ થશે? પ્રદૂષણવાળી જગ્યાએ લાઇકેન થતી નથી।
હા, એટલે લાઇકેન પ્રદૂષિત જગ્યામાં વૃદ્ધિ પામી શકતી નથી. તેથી જ્યાં વધુ પ્રદૂષણ હોય ત્યાં લાઇકેન જોવા મળતા નથી. જ્યાં પ્રદૂષણ જોવા મળશે ત્યાં લાઇકેન જોવા મળશે. એક રીતે અવતારણ લગાવી શકાય કે જે વિસ્તારમાં લાઇકેન હશે ત્યાં સફેદ પાંખવાળા ફૂદાનું પ્રમાણ જોવા મળશે. કારણ કે સફેદ પાંખવાળા ફૂદા જ્યાં ઉદ્યોગો સ્થપાયા ન હતા ત્યાં જોવા મળે છે. અને આ લાઇકેન જે છે પ્રદૂષિત જગ્યામાં થતી નથી. તો લાઇકેન વૃક્ષોની છાલ ઉપર જોવા મળે છે. તમે 11th પણ શીખી ગયા છે. પ્રદૂષણ સૂચક તરીકે જોવા મળે છે લાઇકેન. કે લાઇકેન વૃક્ષોની છાલ પર પણ જોવા મળે છે. લાઇકેન ઉદ્યોગોના પ્રદૂષણ માટેનો દર્શક ઇન્ડિકેટર થયો, એટલે કે જ્યાં લાઇકેનની સ્થાપના થઈ હશે અથવા તો લાઇકેન ઉગે છે ત્યાં પ્રદૂષણ જોવા મળતું નથી એવું કહી શકાય. આગળ વાત કરીએ. આ જ પ્રમાણે તૃણનાશકો એટલે કે હર્બિસાઇડ્સ, કીટનાશકો, પેસ્ટિસાઇડ વગેરેના વધુ પડતા ઉપયોગના પરિણામ સ્વરૂપે ઓછા સમયગાળામાં પ્રતિરોધક જાતોની પસંદગી થઈ. તૃણનાશકો, કીટનાશકો વગેરેના વધુ પડતા ઉપયોગના પરિણામ સ્વરૂપે પણ ઓછા સમયગાળામાં પ્રતિરોધક જાતોની પસંદગી થઈ. આગળ વાત કરીએ. આ બાબત સૂક્ષ્મજીવો સામે પણ સાચી સાબિત થાય છે કે જેમના માટે આપણે પ્રતિજૈવિક દ્રવ્યો એટલે કે એન્ટીબાયોટિક અથવા દવાઓને સુકોષ કેન્દ્રીય સજીવો કે કોષો સામે વાપરીએ છીએ ને. તો તેથી પ્રતિરોધક સજીવો કે કોષો ખૂબ જલ્દી એટલે કે પછી સપ્તાબ્દીઓમાં નહીં, સેન્ચુરીમાં નહીં તો મહિનાઓમાં અથવા તો વર્ષમાં દેખાવા માંડ્યા છે. આ માનવ પ્રેરિત ક્રિયાઓ દ્વારા થતા ઉદ્વિકાસના ઉદાહરણો છે. માનવ પ્રેરિત થયું ને, પેસ્ટિસાઇડ્સ, એન્ટીબાયોટિક, હર્બિસાઇડ્સનો યુઝ કરીને. માનવ સર્જિત કે માનવ પ્રેરિત ક્રિયાઓ દ્વારા થતા ઉદ્વિકાસના ઉદાહરણો છે કે જે એ પણ જણાવે છે કે ઉદ્વિકાસ એ પ્રારબ્ધવાદના અર્થમાં નિર્દેશિત પ્રક્રિયા નથી. પ્રકૃતિમાં તકની ઘટનાઓ અને સજીવોમાં વિકૃતિની તકને આધારે તે સ્ટોકેસ્ટિક પ્રક્રિયા છે. તો આ બધી વાતો ધ્યાનમાં રાખવાની છે. આ બધું તો રાઇટિંગ માટે જરૂરી હતું પણ અત્યારે એમસીક્યુમાં કંઈ એટલું બધું જરૂર નથી. પણ લાઇકેન જે છે એ કામની વસ્તુ છે, પૂછાય છે પ્રદૂષણ સૂચક તરીકે. લાઇકેન અથવા તો પ્રદૂષિત જગ્યાએ જે વૃદ્ધિ પામતી નથી કોણ? લાઇકેન. તે સિવાયની વાત કરીએ તો આ સફેદ પાંખવાળા ફૂદા કે ઘેરી પાંખવાળા ફૂદા બેમાંથી કયા ઔદ્યોગિકરણની સ્થાપના થઈ પછી વિકાસ પામ્યા. તો આ બધું ધ્યાનમાં રાખવાનું છે. જેને ટેક્સ્ટબુકમાં વાત કરીએ તો અહીંથી ટોપિક ચાલુ થાય છે. તો એ જ કે ધ્યાનમાં શું રાખવાનું છે? નામકરણ ધ્યાનમાં રાખવાનું છે કે પ્રાકૃતિક પસંદગીનો સિદ્ધાંત અથવા તો એનું ઉદાહરણ જણાવો. એમ કહીએ તો પ્રાકૃતિક પસંદગી ઉદ્વિકાસનું સમર્થન કરતું ઉદાહરણ તો આ ઘેરી પાંખવાળા ફૂદા કે પછી સફેદ પાંખવાળા ફૂદા ધ્યાનમાં રાખવાના. એનું અવલોકન ક્યારે કરવામાં આવ્યું, ક્યાં કરવામાં આવ્યું? તો ઇંગ્લેન્ડમાં. 1850માં કેવા પ્રકારના ફૂદા હતા અને 1920માં ઉદ્યોગીકરણ થઈ ગયું ત્યાર પછી કેવા ફેરફાર થયા, ઘેરી પાંખના ફૂદા જોવા મળ્યા. તો એ ધ્યાનમાં રાખવાનું એમસીક્યુની અંદર પૂછાઈ શકે છે. તો એની વાતો કરેલી છે આ. ત્યાર પછી મેલેનાઇઝ્ડ ફૂદા એટલે કેવા? તો તે ઘેરી પાંખવાળા ફૂદા. ઓકે, અહીં એ ચર્ચા કરે છે આપણે જે સમજાવ્યું એ છે બધું. શિકારીઓ વિરોધાભાસી પૃષ્ઠભૂમિમાં ફૂદાની જગ્યા શોધે છે. વિરોધાભાસી પૃષ્ઠભૂમિમાં એટલે કે જે શિકારીઓ જે છે એ પકડી શકતા નથી વૃક્ષના થડની અંદર, કારણ કે વૃક્ષના થડમાં ઔદ્યોગિક ધુમાડા અને મેશને કારણે ઘેરા બન્યા છે. તે સાથે પેલા ફૂદાઓ જે છે એ સફેદ રંગમાંથી કેવા ઘેરા રંગના જોવા મળ્યા, એટલે શિકારીઓનો શિકાર કરી શકતા નથી, એને અલગ કરી શકતા નથી. જ્યારે જે વિસ્તારમાં સફેદ રંગના જ રહ્યા હોય તો એ થડ ઉપર બેસશે તો સફેદ કલર ખ્યાલ આવી જશે. એની વાતો કરેલી છે. ત્યાર પછી લાઇકેનવાળી વાતો કરેલી છે. અને આ જે છે તૃણનાશકો, કીટનાશકો એટલે કે પેસ્ટિસાઇડ્સ જે માનવ સર્જિત કે માનવો દ્વારા માનવ પ્રેરિત ક્રિયાઓ દ્વારા થતા ઉદ્વિકાસના ઉદાહરણ છે. તો આ ધ્યાનમાં રાખવાનું છે. ઓકે, નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે જોશું અનુકૂલિત પ્રસરણ શું છે. ઓકે.